हेलो फ्रेंड्स, हाउ आर यू? मित्रों, आजे आपणे स्टैंडर्ड 4 जेमा स्टेप बाय स्टेप नी बुक आपणा अभ्यासक्रम में आवे छे तेनुं लेसन 1 छे एनो अभ्यास करीशुं। मित्रों, लेसन 1 नुं नाम छे ध इंग्लिश आल्फाबेट। तो चलो आपणे इंग्लिश आल्फाबेट नो अभ्यास करिए। मित्रों, द इंग्लिश अल्फाबेट हैज 26 लेटर्स। एटले के अंग्रेजी एबीसीडी मां 26 लेटर, 26 मूळाक्षरो, 26 अल्फाबेट होय छे। ए टू झेड नी संख्या छे 26, 26। ऑफ दीज, तेमाथी 5 आर वोवेल्स। 5 छे ए वोवेल्स छे, 5 वोवेल्स एटले स्वर, 5 स्वर छे। एंड 21 आर कॉन्सोनेंट्स। मित्रों, कॉन्सोनेंट्स एटले व्यंजन। इंग्लिश एबीसीडी मां 21 એટલે કે 21 વ્યંજન છે। તો મિત્રો, ચાલો આપણે આજે સ્વર અને વ્યંજનનો અભ્યાસ કરીએ। ઇંગ્લિશ એબીસીડી માં 26 મૂળાક્ષરો છે, આલ્ફાબેટ્સ છે, જેમાંથી 5 સ્વર છે અને 21 વ્યંજન છે। તો વોવેલ્સ કયા અને કોન્સોનન્ટ્સ કયા તેનો આપણે આજે અભ્યાસ શીખીએ। ચાલો મિત્રો, વોવેલ્સ શીખીએ। વોવેલ્સ એટલે સ્વર। ઇંગ્લિશ એબીસીડીમાં, ઇંગ્લિશ આલ્ફાબેટમાં 5 વોવેલ્સ છે, જે છે એ, ઈ, આઈ, ઓ, યુ। ફરીથી શીખે મિત્રો, વોવેલ્સ કેટલા છે? 5, એ, ઈ, આઈ, ઓ, યુ। અને કોન્સોનન્ટ્સ કેટલા છે? 21, બી, સી, ડી, એફ, જી, એચ, જે, કે, એલ, એમ, એન, પી, ક્યુ, આર, એસ, ટી, વી, ડબલ્યુ, એક્સ, વાય, ઝેડ। એટલે મિત્રો, એ ટુ ઝેડમાં આ 5 વોવેલ્સ સિવાયના જેટલા પણ આલ્ફાબેટ છે એ બધા વ્યંજન છે। મિત્રો, સ્વર કેટલા? 5, અને વ્યંજન કેટલા? 21, એટલે કે 21। ચાલો આપણે હવે વોવેલ્સ અને વોવેલ્સને લગતી ખાલી જગ્યા પૂરીએ। મિત્રો, સૂચના છે ફીલ ઇન ધ બ્લેન્ક્સ વિથ ધ કરેક્ટ વોવેલ્સ। ફિલ ઇન ધ બ્લેન્ક્સ એટલે ખાલી જગ્યા પૂરો, વિથ કરેક્ટ વોવેલ્સ એટલે યોગ્ય સ્વર વડે ખાલી જગ્યા પૂરો। મિત્રો, આ ખાલી જગ્યામાં તમને સાઈડમાં ચિત્રો આપેલા છે, તો એ ચિત્રોને ઓળખી અને ખાલી જગ્યામાં આપણે યોગ્ય વોવેલ્સ મૂકવાના છે। મિત્રો, ફર્સ્ટ પીક જોઈએ। ફર્સ્ટ પીક છે એરોનું, ધ્યાનથી જુઓ। એરોનું સ્પેલિંગ થાય એ ડબલ આર ઓ ડબલ્યુ। મિત્રો, અહીંયા ખાલી જગ્યા આપેલી છે, તો આપણે ખાલી જગ્યામાં શું લખ્યું? એ અને ઓ, આખો સ્પેલિંગ થાય એ ડબલ આર ઓ ડબલ્યુ। તો ખાલી જગ્યા, પહેલી ખાલી જગ્યામાં આવશે એ, બીજી ખાલી જગ્યામાં આવશે ઓ। સેકન્ડ પીક છે એલિફન્ટનું, એલિફન્ટનો સ્પેલિંગ થાય ઈ એલ ઈ પી એચ એ એન ટી, એલિફન્ટ। ખાલી જગ્યા, પહેલી ખાલી જગ્યામાં આવશે ઈ, બીજી ખાલી જગ્યામાં આવશે ઈ, ત્રીજીમાં આવશે એ, આખો સ્પેલિંગ બનશે ઈ એલ ઈ પી એચ એ એન ટી। મિત્રો, થર્ડ ખાલી જગ્યા છે હાઉસની, હાઉસનો સ્પેલિંગ થાય એચ ઓ યુ એસ ઈ, એચ ઓ યુ એસ ઈ। મિત્રો, અહીંયા ખાલી જગ્યામાં ઓ આવશે, બીજીમાં યુ અને ત્રીજીમાં આવશે ઈ।
HOUSE। चौथु पीक छे मित्रों, फोर्थ पीक छे ब्रेड नू। ब्रेड नो स्पेलिंग थाय BREAD, बन्ने खाली जगह में आवशे ई ने ए, BREAD, ई अने ए। फिफ्थ पीक छे मेंगो नू। मेंगो नू स्पेलिंग तो बधाने आवडे छे ने, MANGO, MANGO। तो मित्रों योग्य खाली जगह में योग्य वोवेल्स मुकवाना छे। M पछी अहीं खाली जगह छे, अहीं मैं A मुक्यो छे, अने लास्ट खाली जगह में शुं आवशे, O। आखुं बनशे MANGO। सिक्स पीक छे अम्ब्रेला नू। अम्ब्रेला नू स्पेलिंग थाय UMBREELA। यू पे फर्स्ट खाली जगह में शू आवशे, यू, पछी खाली जगह में आवशे ई, अने लास्ट में शू आवशे, ए। आखो स्पेलिंग बनशे UMBREELA, अम्ब्रेला। मित्रों बधी खाली जगह ध्यान थी जुओ। हवे नेक्स्ट पेज मां फर्स्ट पीक छे बोर्ड नू। बोर्ड नो स्पेलिंग थाय BOARD। तो बन्ने खाली जगह मां शुं आवशे, पहली खाली जगह मां ओ अने बीजी मां शुं आवशे, ए, BOARD। चलो एट्थ पीक छे टेबल नू। टेबल नो स्पेलिंग तो बधाने आवडतो ज छे, TABLE। तो फर्स्ट खाली जगह में शुं आवशे, अहींया ए, अने लास्ट में ई, टेबल, TABLE। मित्रों नाइन्थ पीक छे पीकॉक नो। पीकॉक नो स्पेलिंग थाय PEACOCK। આ બંને ખાલી જગ્યા છે, અહીંયા શું આવશે, ઈ, પહેલીમાં ઈ, બીજીમાં એ, થર્ડમાં આવશે ઓ, PEACOCK, પીકોક નો સ્પેલિંગ, બરાબર। લાસ્ટ સ્પેલિંગ છે આઈસ્ક્રીમ નો। આઈસ્ક્રીમ કોણ છે મિત્રો, ભાવે છે ને બધાને? તો આઈસ્ક્રીમ નો સ્પેલિંગ થાય ICECREAM। ફર્સ્ટ ખાલી જગ્યામાં આવશે આઈ, બીજીમાં આવશે, સેકન્ડમાં આવશે ઈ, અને થર્ડમાં આવશે ઈ, અને ફોર્થમાં આવશે એ, ICECREAM। ત્યાંથી મિત્રો ચારે પીક જો અને ચારે ખાલી જગ્યા જુઓ। હવે આગળ વધીએ, બીજી એક્સરસાઇઝ છે રીએરેન્જ ધ જમ્બલ વર્ડ્સ। મિત્રો અહીંયા આલ્ફાબેટ આડાવડા ગોઠવાયેલા છે, જેને આપણે એરેન્જ કરી અને ફરીથી લખવાના છે। આલ્ફાબેટ અલગ અલગ રીતે આડાવડા ગોઠવાઈ ગયેલા છે, તો એને આપણે યોગ્ય સ્પેલિંગ ઓળખી અને લખવાનું છે। અહીંયા ફર્સ્ટમાં આપ્યું છે GITRE। મિત્રો આ છે ટાઈગરનો સ્પેલિંગ, એમાં છે ટાઈગરનો સ્પેલિંગ થાય TIGER। સેકન્ડ છે ATOG। મિત્રો આ સ્પેલિંગ છે ગોટનો, જેને આપણે યોગ્ય ક્રમમાં ગોઠવીશું, GOAT, ગોટ। થર્ડ ESSRO। મિત્રો આ સ્પેલિંગ છે હોર્સનો, હોર્સનો સ્પેલિંગ થાય HORSE। ફોર્થ સ્પેલિંગ છે OIN L। મિત્રો આ સ્પેલિંગ લાયનનો છે, LION, લાયન।
ફિફ્થ સ્પેલિંગ છે રેબિટનો, જે સ્પેલિંગ જો આડળો આવી રીતે ગોઠવાયેલો છે ટી આઈ બી એ આર બી, તો રેબિટનો સ્પેલિંગ થાય આર એ ડબલ બી આઈ ટી, રેબિટ. સિક્સ સ્પેલિંગ બી ઈ બી આર યુ આર. મિત્રો આ સ્પેલિંગ છે રબરનો, એનું સ્પેલિંગ લખશું આપણે આર યુ ડબલ બી ઈ આર, રબર. સેવન સ્પેલિંગ છે બી ઈ એલ એ ટી, આ સ્પેલિંગ છે ટેબલનો, સ્પેલિંગ બનશે ટી એ બી એલ ઈ ટેબલ. એટ સ્પેલિંગ છે ઓ કે ઓ બી, મિત્રો આ સ્પેલિંગ છે બુકનો, બી ડબલ ઓ કે બુક. નાઇન સ્પેલિંગ ઓ બી એ ડી આર, તો મિત્રો આ સ્પેલિંગ છે બોર્ડનો, જે આપણે લખીશું બી ઓ એ આર ડી. ટેન સ્પેલિંગ છે એચ આઈ એ સી આર, મિત્રો આ સ્પેલિંગ છે ચેઇનનો, ચેઇનનો યોગ્ય સ્પેલિંગ થાય સી એચ એ આઈ આર. મિત્રો ધ્યાનથી બધા જ વર્ડ્સ જુઓ, તમારે આ બંને એક્સરસાઇઝ ધ્યાનથી જુઓ અને આ બંને એક્સરસાઇઝ તમારે બુકમાં લખવાની છે. થેન્ક યુ.